एकाग्रता ने ध्यान ए विषय पर आपणे 119 जे चर्चाओ करी छे तेमां आपणे जोयुं छे के एकाग्रता आपणा दैनिक जीवनना विभिन्न क्षेत्रोमां सफलता मेळवा माटे केटला महत्वनी छे। मोटा भागना सफल व्यक्तिओना जीवननी सफळतानुं रहस्य छे आ मननी एकाग्रता, એ પછી ગમે તે ક્ષેત્રમાં હોય। અને સાથે સાથે દૈનિક જીવનમાં જો શાંતિ જોઈતી હોય એના માટે ધ્યાનની આવશ્યકતા છે। એટલું જ નહીં, આ મનની એકાગ્રતા મેળવવામાં પણ ધ્યાનનો અભ્યાસ અત્યંત મહત્વપૂર્ણ બની જાય છે। અને એવી જ રીતે શાશ્વત સુખ અને શાશ્વત શાંતિ માટે તો આ ધ્યાનનો અભ્યાસ અત્યંત આવશ્યક છે। નિયમિત નિરંતર અભ્યાસ આપણા દૈનિક જીવનની એક અભિન્ન અંગ રૂપે, દૈનિક જીવનના અભિન્ન અંગ રૂપે એ રાખવો પડે, જો આપણે એ અંતિમ લક્ષ્ય શાશ્વત સુખ અને શાશ્વત શાંતિ જોઈતી હોય તો। સ્વામી વિવેકાનંદના જીવનમાં આપણે જોઈએ છીએ કે કેવી એમના મનની એકાગ્રતા હતી, એના વિભિન્ન દૃષ્ટાંતો આપણે આપ્યા છે કે એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા 10 ભાગ એમણે 10 દિવસમાં વાંચી લીધી અને એમના શિષ્ય જ્યારે પરીક્ષા કરી ત્યારે બધાના ઉત્તરો આપ્યા, અને એવા કેટલા બધા ઉદાહરણો દ્વારા આપણે પુરવાર કર્યું કે સ્વામી વિવેકાનંદની એ અદ્ભુત એકાગ્રતા, અને ફક્ત ભણવામાં જ નહીં, વાંચવામાં જ નહીં, પણ વિભિન્ન ક્ષેત્રોમાં આ સફળતા અસાધારણ, ઘોડેસવારીમાં, કુશ્તીબાજીમાં, ખેલકૂદમાં, રમતગમતમાં, જિમ્નેસ્ટિક્સમાં, દરેકે દરેક ક્ષેત્રમાં આ સફળતા મળી। કેવી રીતે? ફક્ત એક જ ગુણ એમણે કેળવ્યો, અને એ છે મનની એકાગ્રતા। એક મનની એકાગ્રતા કેળવવાથી બાકી બધી વસ્તુઓ પોતાની મેળે આવી ગઈ। દરેકે દરેક જીવનમાં એમણે સિદ્ધિ હાંસલ કરી અને એમનું જીવન પુરવાર કરે છે, આપણા માટે સૌથી મોટું ઉદાહરણ બની જાય છે કે કેવી રીતે ફક્ત એક જ ગુણ કેળવવાથી જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં અસાધારણ સફળતા મળી શકે છે। પણ ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે આ મનની એકાગ્રતાની સાથે સાથે ધ્યાનનો અભ્યાસ એ અદ્ભુત રીતે સંકળાયેલો છે। સ્વામીજીની જ્યારે વાતો સાંભળીએ છીએ, વિવેકાનંદજીની, નરેન્દ્રનાથ, બિલે, બાળક કેવી રીતે ભણવામાં હોશિયાર, કેવી રીતે ફક્ત એક જ વાર સાંભળે છે અને બધું વાતો યાદ રાખી લે છે, એ બધી વાતો તો આપણને સાંભળી ગમે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે બાળપણથી જ એ જે નટખટ બિલે, એ જે નરેન્દ્ર, જે ભણવામાં, ઘોડેસવારીમાં, દરેકે દરેક ક્ષેત્રમાં આટલો આગળ, એ બાળપણમાં રમત શું રમતો હતો? એ રમત રમતો હતો ધ્યાનની, અને એવી ધ્યાનની રમત કે ઉદાહરણ મળે છે કે નાના બાળકો બધાએ કહે છે ચાલો આપણે ધ્યાનની રમત રમીએ, અને બધા રમત કરવા ધ્યાનમાં બેઠા છે, બાકી બધાએ તો ફક્ત આંખ બંધ કરવું એનું જ નામ ધ્યાન એટલું જ સમજે છે, આંખ બંધ કરીને બેઠા છે, પણ એ કેટલી વાર સુધી બંધ રાખે? જેમ શ્રી રામકૃષ્ણ કહે છે બ્રહ્મ સમાજમાં ગયો એ બધા ધ્યાન કરતા હતા, તો કેવી રીતે ધ્યાન કરતા હતા? એમ લાગ્યું કે વાનર બધા બેઠા છે અને ધ્યાન કરી રહ્યા છે કે હવે ક્યાં ઝાડ ઉપર કૂદકો મારવો, એના ઉપર ધ્યાન કરે છે, કૂદકો કેવી રીતે મારવો એ મનની ચંચળતા બંધ આંખોમાં પણ દેખાય છે, એવી જાતનું ધ્યાન આપણા લોકોનું છે। તો એ નાના બાળકો બધા બેઠા છે, વારંવાર વચમાં વચમાં જોઈ લે છે કેટલી વાર સુધી આંખો બંધ રાખી શકે નાના બાળકો, પણ જુએ છે બિલે, એ નરેન, એ એકદમ ઊંડા ધ્યાનમાં મગ્ન થઈ ગયો, અને ત્યાં તો એક સાપ આવે છે અને બધાએ કહે છે નરે ભાઈ બિલે, સાપ સાપ કરીને ભાગી જાય છે, બધાએ ડરથી ઓરડો છોડી દે છે, પણ બિલે તો ત્યારે બીજા જગતમાં છે। પછી જ્યારે ઘરવાળા બધા આવે છે તો સાપ ત્યાં બાજુમાં ડરી જાય છે, પણ થોડી વાર પછી સાપ ત્યાંથી ભાગી જાય છે, એ ત્યાંથી જાય છે, પછી ઘરવાળાઓને શાંતિ થાય છે। પણ એવી મનની એકાગ્રતા કે નાનકડા બાળકને પણ જ્યારે ધ્યાનની રમત રમીને હશે ત્યારે એટલું ધ્યાન કે સાપ આવે છે એની ખબર નથી પડતી, એ આપણે ભૂલી જઈએ છીએ। અને બાળપણથી શું કરવા? બાળ જન્મથી પહેલાંથી ધ્યાન સિદ્ધ, શ્રી રામકૃષ્ણને એક એવી ભાવ સમાધિમાં એક દર્શન થયું હતું કે શ્રી રામકૃષ્ણ એકદમ સમાધિ અવસ્થામાં હતા અને ત્યાં મન એમનું અત્યંત ઉચ્ચ અવસ્થામાં ગયું, ધીરે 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 ભાવરાજ્યની સીમાને પાર કરી ગયું, અને પછી એણે મનોરાજ્યમાં
पहला तो जे ग्रह नक्षत्र तारा बधा तारा मंडल आ बधाई थी पार करी गयो अने पछी मनोराज्य में प्रवेश कर्यो अने पछी एमां ऊपर उड़ता उड़ता ऊपर ऊंचे जता जता मन एवी स्थिति में आव्यु के पछी एमणे जोयुं के एक दीवाल आवी जेमां अखंड अने खंड जे एब्सोल्यूट यूनिवर्स अने आ रिलेटिव यूनिवर्स आ बन्नेनी वच्चेनी जाणे के भेद रेखा छे दिव्य रेखा ए दिव्य रेखाने पण पार करी दीधो अने पछी जोयुं के दिव्य रेखानी पार देवी देवताओ पण त्यां जई शकता नथी कोई जातनी हस्ती मानव हस्ती के दिव्य हस्ती के देवताओनी हस्ती पण त्यां जई शकती नथी एवा अखंड राज्य में एमनुं मन लीन थई गयुं अने त्यां जोयुं तेमणे ए अखंडना राज्य में सात ऋषिओ ऊंडा ध्यान में मग्न छे अने त्यां तो जे आसपासनुं वातावरण दिव्य वातावरण हतुं ए अवकाशमांथी एक टुकड़ो एणे एक नाना बाळकनुं रूप धारण कर्युं अने नानकड़ो बाळक जई अने एमाना एक ऋषिनी पासे जईने कहे छे एमना दाढ़ीने पकड़ीने बाळक दाढ़ीने पकड़ी अने प्रेमथी कहे छे त्यां कहे छे जुओ मारे नीचे त्यां पृथ्वीलोकमां हूँ जाऊँ छूँ तमारे पण मारी साथे आववुं पड़शे ऋषि कंई बोलता नथी फक्त एक स्मित करे छे मधुर स्मित जेनो अर्थ छे ए जाणे ए स्वीकार करे छे आ दर्शन थयुं हतुं अने श्री रामकृष्णने अने पछी श्री रामकृष्ण भक्तोने वार्तालाप करता कहे छे कि ज्यारे नरेन्द्रे प्रथम वक्त दक्षिणेश्वरना ओरडामां हूँ जयरे बैठो तो प्रथम वक्त नरेन्द्र मारा ओरडामां आव्यो तरत ज मने खबर पड़ी गई आ एज ऋषि एज नर ऋषि अत्यारे नरेन्द्र बनी पेला ऋषि हतो सप्तर्षिमानो एक ऋषि अत्यारे नरेन्द्र बनीने आव्यो छे मारी पासे अने प्रवेश करे छे तरत ज मने खबर पड़ी गई ए सप्तर्षि ऋषिमानो एक छे आ श्री रामकृष्णदेवने समाधि अवस्थामां उच्च भावावस्थामां आ दर्शन थया हता पछी भक्तोए उत्सुकतापूर्वक कह्युं तो पछी पेलो बाळक कोण अने त्यारे श्री रामकृष्ण स्वीकार करे बाळक ए पोते पोते ज ए नरेनने अहींया आ पृथ्वी लोको पर आव्या छे जगतना कल्याण माटे तो कहे छे नरेन स्वामी विवेकानंद ए आव्या तो जगतना कल्याण माटे सप्तर्षि मंडळमांथी आव्या हता ए अद्भुत दर्शन श्री रामकृष्णे कह्युं थयुं हतुं तो बाळपणथी ज नहीं पण जन्म पहेलाथी जे ध्यान सिद्ध हता एटला माटे संसारना जेटला कार्यो संसारनी जेटली प्रकारनी प्रवृत्तिओ ए बधायमां सर्वश्रेष्ठ हता आपणा मनमां एक प्रकारनुं एक भूसू भरायेलुं छे के जे लोको आध्यात्मिक रीते आगळ वधेला होय ए लोको सांसारिक दृष्टिथी साव असफळ जाय अने जे लोको सांसारिक दृष्टिथी खूब सफळ थाय ए लोकोने आध्यात्मिक जगतथी राम राम करवा पड़े आ एक जातनुं मनमां एक कम्पार्टमेंटलाइजेशन आपणा मनमां थयेलुं छे कि आध्यात्मिक जगत अलग अने सांसारिक जगत अलग स्वामी विवेकानंद अने श्री रामकृष्ण आवीने सौथी मोटुं काम कर्युं छे आ बंने वच्चेनो एक ब्रिज बांधी दीधो एक पुल बांधी दीधो कि नहीं नहीं ए आध्यात्मिकता अने सांसारिक जगत आ बंनेनी सफळतानुं रहस्य एक ज छे बंने एकाग्रता बंनेनी सफळतानुं रहस्य एक ज एकाग्रता छे ए एकाग्रता द्वारा जो तमे संसारनी बधी सिद्धिओ हासिल करी शको तो जरूर तमे ध्यानमां पण सिद्ध थई शको ए एकाग्रता द्वारा जो तमे ध्यानमां सिद्ध थई शको तो ए ज बंने एकाग्रता ज्यारे तमे भणवामां लगाडशो तो भणवामां सर्वश्रेष्ठ थाशो ए ज बंने एकाग्रता द्वारा जेम तमे ध्यानमां सिद्ध थाओ छो ए ज बंने एकाग्रता जो तमे रमतगमतमां लगाडशो तो रमतगमतमां सिद्ध थशो ए एक ज मनो खेल छे तो आ वस्तु के आपणा मनमां जे एक भूल धारणा थई गई छे कि आध्यात्मिक जगत में जे लोग आगळ वधेला होय ए लोग सांसारिक दृष्टिथी ए लोग आगळ न वधी सके एमां हासिल न करी सके आ आपणा मन में निकळवानुं छे घणा लोकोने मन में भूल धारणा होय छे अमारे रामकृष्ण मिशन में ए शारदापीठ बेलूमठनी बाजू में संस्था छे शैक्षणिक संस्था एमां घणी बधी जातनी निशाळो छे पॉलिटेक्निक छे आईटी इंडस्ट्रियल ट्रेनिंग इंस्टिट्यूट छे घणी बधी जातना समाज सेवक शिक्षण मंदिर छे बधी विभिन्न शैक्षणिक संस्थाओ तो एमां ए इंडस्ट्रियल स्कूलमां एक विद्यार्थी एने एडमिशन लेवानुं हतुं तो एडमिशन पहेला त्यां तो एडमिशन रामकृष्ण मिशन जेटली शाळाओ ए बधी टॉप एटले एमां एडमिशन लेवुं तो खूब ज मुश्किल एमां एडमिशन मळवुं तो एटला माटे पहेला इंटरव्यू थाय हजारो एप्लिकेशन होय 734 लेवाना होय तेना माटे 7000-8000 एप्लिकेशन आवे एमांथी पाछा 700 ने इंटरव्यू थाय आवुं बधुं थाय बधी शैक्षणिक संस्थाओ तो त्यां ए शारदापीठ माटे घणी बधी एप्लिकेशन आवी हती एमांथी थोड़ाक लोकोने इंटरव्यू लेवाना हता आ एक छोकरो हतो एने नेचरली एने पर्सेंटेज ओछा हता तो एने इंटरव्यू लेवामां आव्यो तो ए इंटरव्यूमां पण फेल गयो पर्सेंटेज हता एटले एमने एडमिशन न मळ्युं
એટલે પછી એના પિતાશ્રી આવ્યા અમારા સ્વામીજીને મળવા માટે કે સ્વામીજી આ છોકરાથી અમે તો ત્રાસી ગયા છીએ, એને તમે અહીંયા હોસ્ટેલમાં રાખો, તમે ઇન્ડસ્ટ્રીયલ સ્કૂલમાં જો એને એડમિશન ન મળતું હોય તો બીજી કોઈ પણ સંસ્થામાં તમે એડમિશન આપો, તો ઇન્ડસ્ટ્રીયલ સ્કૂલમાં તો પોલિટેકનિકમાં આપો, અથવા પોલિટેકનિકમાં ન હોય તો પેલી અગરબત્તી બન કારખાનામાં એમાં તમે એડમિશન આપો. તો કે ભાઈ આ કોઈના માટે આ યોગ્ય નથી, બધાએ માટે મેં જોઈ લીધી છે, કોઈના માટે યોગ્ય નથી, કોઈમાં એને એડમિશન નહીં મળે. જે કોઈના માટે યોગ્ય નથી તો પછી એક કામ કરો, એને સાધુ બનાવી દો. એનો અર્થ છે કે જે વ્યક્તિ કોઈના માટે યોગ્ય નથી એ સાધુ અવશ્ય બની શકશે. જે વ્યક્તિ કોઈ સંસારના કોઈ વ્યક્તિ માટે યોગ્ય નથી તો ઠીક છે, હવે નથી બન્યો કે તમે સાધુ તરીકે એને રાખી લ્યો. ને ઘણા વ્યક્તિઓને એ બહુ જ આશ્ચર્ય થાય છે કે ભાઈ તમે કેમ આ ગ્રેજ્યુએશન મિનિમમ રાખો છો, ભણેલા ગણેલાને તમે રાખો છો, આ શું વાત છે તમારે, આવી કેવી વાત. શ્રી રામકૃષ્ણ દેવ પોતે ભણ્યા નહોતા, બહુ જ ઓછું ભણ્યા હતા, ફક્ત પોતાનું નામ લખી શકતા હતા, મા શારદા દેવી નામે લખતા નહોતા આવડતું. અને તમે હવે આ નવી ઉપાધિ કરી, આને ભણવા સાથે શું લાગે વળગે, આ તો આધ્યાત્મિક જીવનમાં આગળ વધવાની વાત છે. એની સાથે તમારે આ મિનિમમ ક્વોલિફિકેશન આટલું હોવું જોઈએ, ગ્રેજ્યુએશન હોવું જોઈએ, અથવા મિનિમમ મેટ્રિક હોય, અને આટલા વર્ષની ઉંમર, આ બધું શું છે, શું કરાવું રાખો છો. તો એનો જવાબ એટલો જ આપવામાં આવે છે કે જો રામકૃષ્ણ દેવ જેવી આધ્યાત્મિકતા તમારામાં હોય તો પછી તમારે ભણવાની જરૂર નથી. અને જો ખરેખર તમારામાં એટલી આધ્યાત્મિકતા, રામકૃષ્ણ મિશન જોઈન કરવાની જરૂર નથી, તમારા નામે બીજી એક મિશન શરૂ થઈ જશે, તો એના માટે પણ જરૂર નથી. પણ જેને માટે આધ્યાત્મિકતા જે કેળવવાની છે, તો જે વ્યક્તિ જે વાત કરે છે ને, એક ઘણા વિદ્યાર્થીઓ આવે એકદમથી અચાનક કે અમને વૈરાગ્ય આવી ગયો છે, અમારે એકદમ રામકૃષ્ણ મિશન જોઈન કરવું છે, પછી ઇન્ટરવ્યુમાં ખબર પડે કે શું થઈ ગયું, કે ના પરીક્ષામાં 3 વાર ફેલ થયા છે, પરીક્ષા દેવાની ઈચ્છા નથી, એટલે કે અહીંયા પરીક્ષા તો નહીં દેવી પડે. પછી જ્યારે કહેવામાં આવે છે કે જરૂર તમને લેશું, પણ હમણાં તમે શું કરો છો, બીએ 3rd માં કે 3 વાર ફેલ થયા, કે બીએ તો પાસ કરવું જ પડશે, એમએ પણ પાસ થવું પડશે, અને એમએ ફર્સ્ટ ક્લાસ આવશે તો જોઈન કરવા મળશે, તો પછી તો જોઈન કરીને ફાયદો શું, આ તો પરીક્ષા નહોતી આપી એટલા માટે અમે આવ્યા હતા. તો કહેવાનો અર્થ છે કે ઘણા લોકોના મનમાં એવી એક ધારણા હોય છે કે જો સંસારમાં ફેલ થયા તો પછી આ આધ્યાત્મિક જીવન તો છે જ પાસ થવા માટે, પણ જેઓ આ સાધારણ પરીક્ષા નથી આપી શકતા, જે પરીક્ષા અત્યંત સાધારણ એ યુનિવર્સિટીની પરીક્ષા, એ પરીક્ષામાં જે પાસ નથી થઈ શકતા એ આધ્યાત્મિક જીવનની પરીક્ષામાં નહીં પાસ થઈ શકે. કેમ, બંનેની વચ્ચે માટે સફળતાનું રહસ્ય એક જ છે, મનની એકાગ્રતા. તો જેના મનની એકાગ્રતા એટલી નથી કે પરીક્ષામાં પાસ થઈ શકે, એ કેવી રીતે ધ્યાનના અભ્યાસમાં આગળ વધી શકશે કે આધ્યાત્મિક જીવનમાં આગળ વધી શકશે. તો આપણા મનમાં જે કમ્પાર્ટમેન્ટલાઇઝેશન થઈ ગયું છે એને દૂર કરવું પડશે. આધ્યાત્મિક જીવન અને સાંસારિક જીવન એ બંને સમાન રીતે સંકળાયેલા છે એકાગ્રતાના એ સૂત્ર દ્વારા, અને બંનેમાં સફળતા માટે આપણે મનની એકાગ્રતા કેળવવી અત્યંત આવશ્યક છે. અને આ એકાગ્રતા ધ્યાનનો અભ્યાસ ફક્ત એક દિવસ કે 2 દિવસ કે 1 મહિનો કે 1 વર્ષ કરવાનો નથી, આ જીવનભરની સાધના છે. ઘણા કહે છે કે આ એકાગ્રતા ધ્યાનનું આ કેટલું ચાલશે લાંબુ, 120 તો થઈ ગયા, હજી કેટલું ચાલશે, તો મને ખબર નથી, પણ એટલું કહી શકું કે એકાગ્રતા ધ્યાનનું આ ચર્ચા ગમે ત્યારે પૂરી થઈ શકે છે, પણ એકાગ્રતા ધ્યાનનો અભ્યાસ આખી જિંદગી ચાલશે. અભ્યાસ તો ચલાવવો જ પડશે, એની ચર્ચા ભલે તમે ન કરો, અને ચર્ચા કરશું તો અભ્યાસ કરવાની ઈચ્છા થશે, નહીં તો એ અભ્યાસ કરવાની ઈચ્છા ધીરે ધીરે ઓછી થતી જાય. એટલા માટે પણ ચર્ચા કરીએ છીએ કે કમસે કમ અઠવાડિયામાં 1 વાર તો ખબર પડે છે કે ભાઈ એકાગ્રતા ધ્યાન આવશ્યક છે. અને આ ફક્ત અઠવાડિયામાં 1 વાર નહીં, પણ દરરોજ એનો અભ્યાસ કરવો પડશે, અને દરરોજ દિવસમાં 2 વાર, 1 વાર પણ નહીં. અત્યારે તો સ્વામી ગહનાનંદજી મહારાજ આવી રહ્યા છે, રામકૃષ્ણ મઠ મિશનના વાઇસ પ્રેસિડેન્ટ મહારાજ, 9મી તારીખે આવતા શનિવારે, તો 10મી તારીખે મંત્ર દીક્ષા થશે, તો એ લોકોને ઇન્ટરવ્યૂ લેવા પડે, પહેલાં ફોર્મ ભરવું પડે. તો એમાં લખેલું છે કે દિવસમાં 2 વાર નિયમિત જપ ધ્યાન કરી શકશો. તો ઘણા લોકો થોડાક બુદ્ધિમાન હોય છે તો લખે પ્રયત્ન કરીશું, વી વિલ ટ્રાય, અને પછી બ્રેકેટમાં તમે સમજી જાય, જ્યારે કોઈ પણ વ્યક્તિ એમ કે આઈ વિલ ટ્રાય, એનો અર્થ જ થાય છે વિધિન બ્રેકેટ નોટ ટુ ડૂ. આજકાલ એ અમે હું ઉમેરી દઉં છું, જ્યારે કોઈ કહે આઈ વિલ ટ્રાય ટુ કમ, એનો અર્થ છે આઈ વિલ ટ્રાય ટુ કમ, નોટ ટુ કમ, એ નોટ ટુ આમાં લગેલો હોય છે, આઈ વિલ ટ્રાય વિધિન બ્રેકેટ નોટ ટુ કમ.
तो ये हमेशा एक भाई ने हमेशा टेव होती, एक व्यक्ति ने टेव होती, हमें शू के 99% हूँ आईश एनु अर्थ समझी ले, बाकी 1% एने पोतानी पास राखो एट्ला के आवा नहीं मागता, मोढ़ा बोलवा आदत है, 99% हूँ आईश एटले हूँ तरत समझी जाऊँ 1% राखो एट्ला के आवा नहीं मागता, एट्ला नहीं कि आवा इच्छा है 99% नहीं, 99% नो अर्थ है बाकी 1% जो राखो पोतानी पास ये कहवा माटे कि मैं तो तमने कीधु 99% आईश 1% में नहीं आ। तो आज अपने एकाग्र ध्यान अभ्यास में के दररोज बे टाइम के करूँ पड़ से, तो जयरे कोई ने पूछवा मावे कि तमे दररोज बन्ने टाइम जमसो कमिटमेंट तमे आपो तो तरत ज आपणे आपी दे कि हाँ दररोज बे टाइम जमसू, आ भौतिक खोराक लेवा माटे आपणे कमिटमेंट देवा माटे तैयार छे, पण जयरे मानसिक आज जप ध्यान के आध्यात्मिक साधना करवानी वात होय मिनिमम 15 मिनिट आपवानी वात होय दररोज तमे नियमित जप ध्यान करी शकशो, कदाच न थाय तो न करी सकूँ तो आ डाउट शू करवा आवे छे, आ शंका एटला माटे आवे छे कि पहले थी ज मन में इच्छा रहेली छे कि आपणे नहीं करीए, जो मन में ठसायेलू हशे कि आपणो भौतिक खोराक जेटलो महत्वनो छे एथी वधु खोराक आ मानसिक खोराक महत्वनो छे प्रार्थना जप अने ध्यान, ए जो आपणा मन में हशे तो क्यारे आपणे आ वाणिया बुद्धि नहीं वापरीए कि अरे भाई ट्राई करशू के प्रयत्न करशू जोयू जाशे, आ शुक्र थाय छे कारण के आपने खबर नहीं कि आपणा जीवन ने टकावा माटे अत्यंत महत्वनुं छे, एटला माटे आपणे गल्ला तल्ला करे छे अच्छा जोयू जाशे जोशू प्रयत्न करशू, ए कमिटमेंट नहीं आपी कदाच न थाय तो, अने कमिटमेंट आपी दऊं तो मोटो अपराध थाय, तो मोटो अपराध थाय ने, गुरुदेव ने हूँ कमिटमेंट आपी दऊं छूं, केटलाक वळी तो एनाथी वधारे आगळ छे लखी नाखो ने अने करशू पछी जोयू जाशे कोण करे छे कोण जोवाळू छे, तो ए एना करता आ लोको सारा छे के सिन्सियर छे कि भाई इमने डर लगे कि कदाच आपणे त्यां गुरुदेव ने लखी दईए फॉर्म भरवा में लखी दई कि मैं दररोज बने टाइम करशो ने कदाच न करी शकीए तो आ सिन्सियर छे, पण एना करता वधारे सिन्सियर जे छे लोको छे ए लोको एम कहे छे कि दररोज सवार सांज जप ध्यान करवा माटेनुं कमिटमेंट अमे शुक्र न आपी शकीए, जो बने टाइम जमी शकशो तो आ केम नहीं करी शके, अवश्य करी शकशो, ए अवश्य लखे छे ए लोकोने अमे लोको सिलेक्ट करीए छे, आ एक ज अमारी पास सिलेक्शन तो बीजुं कोई माध्यम नथी, जेम आपणे वात करी हती के ध्यानना विभिन्न प्रकारोनी चर्चा आपणे विस्तारथी एटला माटे नथी करी रह्या के आपणे कह्युं तो ऊंडाणथी जो ध्याननो अभ्यास करवो होय तो कोई गुरु पासेथी ए व्यक्तिगत रीते शीखवो जोईए, अने आजे आजकल ध्यान ने बधाय कैम्प्स वगैरह चाले छे एमां ठीक छे शिबिरो वगैरह चाले छे, पण अमे लोको मारी परंपरा एवी छे के ध्यान एवी रीते आ पब्लिक एवी कोई वस्तु नथी, जाहेर में करवा जेवी वस्तु नथी, ठीक छे सम्मिलित कॉम्युनिटी मेडिटेशन सामूहिक रीते ध्यान ए एक बीजाने परिपूरक मददरूप थाय छे, पण खरेखर ध्याननी जे साधना छे व्यक्तिगत साधना छे अने व्यक्तिगत रीते कोई गुरु पासेथी जे पोते आ साधनामां उच्च रीते आगळ वधेला होय एमनी पासेथी आना इंस्ट्रक्शन लेवा जोईए, नहीं तो क्यारेक ध्याननां अभ्यासथी लाभ ने बदले नुकसान पण वधु थई शके छे, थयुं छे एवी जातना उदाहरणो छे, अने एटला ज माटे अमे अहींया आपणे अहींया आटली बधी चर्चाओ करी पण क्यारे ध्याननां विभिन्न प्रकारोनी चर्चा करी ध्याननां विभिन्न सोपानोनी चर्चा करी ध्याननां महत्वनी एनी महत्वनी ध्याननी आवश्यकताओनी चर्चा करी आ बधी चर्चाओ आपणे करी छे, पण ध्याननां ऊंडाणथी केवी रीते करवुं एनी विधि एना विधि विषे आपणे वधारे चर्चा एटला माटे नथी करी कि आपणे कह्युं हतुं कि अमारी परंपरा एवी कहे छे कि ध्यान कोई गुरु पासेथी व्यक्तिगत रीते शीखवुं जोईए जो आपणे ऊंडाणमां जवा मागता होईए तो, एक जे साधारण ध्यान एनी प्रक्रिया आपणे कही छे कोई पण करी शके छे, पण जो ऊंडाणमां जवुं होय तो एमां भય रहेलो छे कारण के आपणे ध्याननो अर्थ छे आपणा मन साथे आપણે खेल करी रह्या छीए अने मनना बे प्रकार छे चेतन मन अने अचेतन मन अने त्रीजू छे अतिचेतन मन, ए अतिचेतन मन में पहोंचवा माटे पहला अचेतन मन अनकॉन्शियस माइंड ने ड्रील करवू पड़े अने ध्यान ए ड्रील करवानी ए पद्धति छे, अने ज्यारे ड्रीलिंग करीए छीए त्यारे अंदर थी खीणमांथी घणा बधा जे पूर्वजन्मना संस्कारो बधा निकळे छे त्यारे एने आपणे सामनो करवा माटे तैयार नथी होता, त्यारे आपणे व्यक्तिगत गुरुना मार्गदर्शननी जरूर होय छे, एटला माटे ऊपरथी चालवू होय तो बराबर छे, पण जो ऊंडाणमां डूबकी लगावी होय ध्यानमां तो पछी
व्यक्तिगत रीते कोई गुरु पास थी मार्गदर्शन मेळवू पड़े अने मां आपणे पण कह्युं हतुं के मंत्रों जाप करवाथी आ ध्यान में अत्यंत सरलता पड़े छे अने खास करीने ए मंत्र जो कोई सिद्ध गुरु पास थी जे गुरु पोते आ कोई सिद्ध गुरु पास थी मंत्र मेळव्यो तो आवी जे गुरु परंपरा प्रमाणे जे मंत्र चालता आवे छे एवी रीते जेणे मंत्र मेळव्यो छे एमनी पासेथी जो आ मंत्र सांभळवा मळे अने एमनी साथे एमनी पासेथी आ ध्यानना जे विधानो मळे ध्यानना ध्यान माटेना सूचनो मळे तो एनाथी आ अभ्यासमां घणी बधी प्रगति थाय छे अने एटला ज माटे रामकृष्ण मठ मिशनमां परंपरा छे अमे लोको ध्याननी विधि माटेना ध्यानना विधि माटेनी विशेष चर्चा આવી રીતે નથી કરતા પણ શું કહીએ છીએ ઠીક છે તમારે અંદર ઊંડે ઉતરવું હોય તો તમે કોઈ ગુરુને પકડી લો તમને જે ગુરુમાં શ્રદ્ધા હોય કોઈ કે ગુરુ બનાવી લો અહીંયા બનાવવું હોય તો અમારે ત્યાં નિયમ છે કે ગુરુને તો બનાવતા પહેલાં જેમ આપણે વાત કરી હતી ગુરુને પરીક્ષા લેવી પડે તો એના થોડાક લક્ષણો છે એ આની આપણે વિસ્તારની ચર્ચા કરી છે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ અવ્રજીનો અકામ હતો આ બધું વિભિન્ન પ્રકારના કેટલીક પ્રકારના ગુરુ બનાવવાની પ્રથા છે જેમ કે વૈષ્ણવ માર્ગમાં કેટલીક જગ્યાએ છે કે એક વૈષ્ણવ જે મહાન સંત થઈ ગયા એમના સંત એમના પુત્રના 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 આવી રીતે આખી સંતતિ ચાલી આવે છે એમની પાસેથી દીક્ષા લેવાનો એક રિવાજ છે એ બ્રહ્મ સંબંધ જેને કહેવામાં આવે છે તો આ એક પરિપાટી છે એમાંથી લઈ શકો એમાં કેટલાક ફાયદા એ છે કે જે સંત હતા એના જ આ સંતતિ છે એટલે એક જાતનું જોડાણ એને થયેલું છે પણ એનો ગેરલાભ એ છે કે ક્યારેક એવું પણ બની શકે એમની સંતતિ ઠીક એટલા જ પ્રમાણમાં આધ્યાત્મિક ન હોય એક પરંપરા પર સાથે જોડાઈ ગયા પણ એ કદાચ ન પણ હોય બીજી વાત છે કે જે લોકો પરંપરામાં નથી એમાં આપણને કેવી રીતે ખબર પડે કે કોણ વ્યક્તિ કેટલીક રીતે આધ્યાત્મિકતા આગળ વધેલો છે એમાં પણ જરાક શંકા જાય છે પણ તેમ છતાં જો આવી રીતે કોઈ વ્યક્તિ મળી જાય કે જેનામાં ખરેખર શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ અવ્રજીનો કામ હતા બધા લક્ષણો મળે છે મળી પણ જાય તો એમાં પછી બીજી એક જાતની મુશ્કેલી એ રહેલી છે કે એ અત્યારે મંત્ર દીક્ષા આપી દે ઇન્સ્ટ્રક્શન આપી દીધા થોડાક વર્ષો પછી એ જ્યારે ભૌતિક શરીરમાં નહીં રહે ત્યારે કોની પાસેથી ઉપદેશ લેવો આ જાતની એક વિડંબના થાય છે કારણ કે બધા તો એટલા બધા આધ્યાત્મિકતા આગળ વધેલા નથી કે એમના આધ્યાત્મિક એ સૂચનોને મન દ્વારા એમના સૂક્ષ્મ દેહમાંથી સ્વીકાર કરી લઈએ જ્યારે ભૌતિક દેહમાં નથી એટલા માટે આજે પરંપરાવાળું જે માર્ગ છે કે જેમાં એક કોઈ સંત થઈ ગયા એમના જ પૂરા પરંપરાથી બધા આવતા ચાલતા આવે છે અને કોઈ સંસ્થા પાસેથી લેવાથી શું છે કે એ જે ગુરુ ચાલ્યા ગયા તેના પછીના ગુરુ પાસેથી પણ તમને માર્ગદર્શન મળી શકે પણ એમાં જેમ મેં કહ્યું કે જો એમના પુત્ર પરંપરામાંથી આવતું હોય તો એવું જરૂરી નથી કે એમના પુત્રના પુત્રના પુત્ર પણ એવી જ રીતે આધ્યાત્મિક રીતે આગળ વધેલા હોય તો અહીંનું સમાધાન રામકૃષ્ણ મઠ મિશનમાં કેવી રીતે થયું છે કે સ્વામી વિવેકાનંદજી પણ કહેતા હતા કે આવી રીતે ગુરુ પરંપરાથી જે મંત્ર ચાલતો આવે અને એની સાથેથી જે આ સાધન પદ્ધતિ ચાલતી આવે તો એમાં આ ઘણા બધા એડવાન્ટેજીસ છે એટલા માટે અહીંયા ગુરુ પરંપરા પ્રારંભ કરવામાં આવી તો માની લો શ્રી રામકૃષ્ણ દેવે મંત્ર આપ્યો એ સાધનાની પદ્ધતિ આપી એમના શિષ્યોને સ્વામી વિવેકાનંદ એમના 16 સંન્યાસી શિષ્યો હતા બીજા અને એ સાથે પછી સ્વામી વિવેકાનંદ બીજા 15 કુલ 16 સંન્યાસી શિષ્યો પછી એ લોકોએ પોતાના શિષ્યોને આપી એમના શિષ્યો બીજાને આપે છે આવી રીતે આ પરંપરા ચાલે છે અને રામકૃષ્ણ મઠ મિશનમાં હવે એવું થઈ ગયું પણ હવે આ ગુરુની પરીક્ષા કેવી રીતે લેવી એટલે રામકૃષ્ણ મઠ મિશનમાં એક બહુ સુંદર નિયમ કરવામાં આવ્યો કે અહીંયા પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ એના સિવાય કોઈ મંત્ર દીક્ષા નહીં આપે અને આ પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટનું ચૂંટણી કોણ કરશે બધા સંન્યાસીઓ મળી અને જે લોકો આધ્યાત્મિક રીતે ખૂબ આગળ વધેલા હોય સર્વશ્રેષ્ઠ હોય અમારામાંના જે માન લો 1400 અત્યારે સંન્યાસી બ્રહ્મચારીઓ છે એમાંથી વોટિંગ દ્વારા જે ટ્રસ્ટી કરવામાં આવે એ ટ્રસ્ટીમાંથી પછી પ્રેસિડેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ કરવામાં આવ્યા તો અહીંયા સગવડ એ છે કે તમારા વતી અમે ગુરુની પરીક્ષા કરી લીધી કે જે આધ્યાત્મિક રીતે સર્વશ્રેષ્ઠ હોય એમને જ પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ બનાવ્યા કે જેઓ આખા દેશમાં ફરી અને મંત્ર દીક્ષા આપી શકે અને ગુરુ બની શકે બીજા કોઈ ન બની શકે આ એક જાતની એ પ્રણાલી પ્રારંભ કરવામાં આવી તો અત્યારે એક પ્રેસિડેન્ટ મહારાજ છે ભૂતેશાનંદજી મહારાજ 95 વર્ષની ઉંમર છે એમણે સ્વામી શારદાનંદજી પાસેથી મંત્ર દીક્ષા લીધી હતી પણ એમની તબિયત એટલી સારી નથી એટલે ત્યાં બેલુર મઠમાં મંત્ર દીક્ષા આપે છે પણ બહાર જઈ નથી શકતા સ્વામી રંગનાથન મહારાજ હમણાં જ આવ્યા હતા એ પણ એક વાઇસ પ્રેસિડેન્ટ મહારાજ
એ હૈદરાબાદમાં રહે છે. 25 જૂને એમણે મંત્ર દીક્ષા આપી હતી અહીંયા. અને બીજા સ્વામી ગહનાનંદજી મહારાજ, એ પણ વાઇસ પ્રેસિડેન્ટ મહારાજ, કલકત્તામાં રહે છે અને આખા વિશ્વમાં ભરે ભ્રમણ કરે છે. તે અહીંયા 9મી તારીખે આવવાના છે અને તે લોકો મંત્ર દીક્ષા આપશે. આવી રીતે જ્યારે જ્યારે લોકો બધી જગ્યાએ જાય અને એ લોકો જ મંત્ર દીક્ષા આપી શકે તો શું થાય કે અમારા વતી એ ગુરુનું ચયન કર્યું છે. અને બીજી સગવડ શું છે કે બીજા જાતના જે ઇન્સ્ટ્રક્શન, જે સાધારણ જે જાતના બીજા સૂચનો, એ તમને બીજા સંન્યાસી પાસેથી મળી શકે. બીજા કેન્દ્રો છે, રામકૃષ્ણ મઠ મિશનના 134 કેન્દ્રો, એમાંથી મળી શકે. પણ તમારે જો મંત્ર વિશે કોઈ જાણવું હોય તો એમની સાથે કોરસ્પોન્ડન્સ કરવો પડે, એમની સાથે પત્રવ્યવહાર કરવો પડે. અને પછી જે આપણે એક સમસ્યા કહી હતી કે જ્યારે ગુરુદેવનું શરીર ન રહે, ભૌતિક શરીર, તો અહીંયા સગવડ શું છે કે એમના પછી જે પ્રેસિડેન્ટ બને એ તમારા ઓટોમેટિકલી ગુરુ બની જાય. કારણ કે અહીંયા એવી પરિપાટી છે કે ખરેખર ગુરુ તો શ્રી રામકૃષ્ણ દેવ છે. આ તો ગુરુની જે કૃપા એ અત્યારના મનુષ્ય ગુરુ રૂપે પ્રેસિડેન્ટ અથવા વાઇસ પ્રેસિડેન્ટ પાસેથી તમને મળશે. તો ગુરુ પરંપરા રૂપે તમને આ ઇન્સ્ટ્રક્શન મળતા રહે છે. આવી જાતની સગવડ છે. તો ગુરુની પરીક્ષણ તો તમારા વતી અમે કરી લીધું. હવે ગુરુએ પણ એવો નિયમ છે કે શિષ્ય ગુરુની પરીક્ષા કરવી પડે, એવી રીતે ગુરુએ શિષ્યની પરીક્ષા કરવી પડે. જેમ ગુરુના લક્ષણો કયા, ક્ષોત્રિય, બ્રહ્મનિષ્ઠ, અવ્રજીનો, અપરિહત, એવી રીતે અપરિગ્રહ, આવી જ રીતે અકામ હતો. તો આવી જ રીતે શિષ્યના લક્ષણો કયા છે, જેમ આપણે વાત કરી હતી કે નિત્યાનિત્ય વસ્તુ વિવેક. સૌથી પહેલા તો નિત્ય અને અનિત્ય વસ્તુ વચ્ચે વિવેક બુદ્ધિ હોવી જોઈએ. પછી ઈયા મૂત્ર ફલ ભોગ રાગ વિરાગ વૈરાગ્ય હોવો જોઈએ. અને પછી ષઠ સંપત્તિમાંથી, આ 6 સંપત્તિમાંથી આ નિત્યાનિત્ય વસ્તુ વિવેક, ઈયા મૂત્ર ફલ ભોગ રોગ વિરાગ, શમ દમ તિતિક્ષા, અને પછી શ્રદ્ધા અને સમાધાન અને મુમુક્ષુત્વ. આ જે 6 સંપત્તિ સાથે સાથે મુમુક્ષુત્વ, મુમુક્ષા એ ઈશ્વરને જાણવાની ઈચ્છા, આ બધું પણ હોવું જોઈએ. હવે આટલા બધા ગુણો ગુરુ ત્યાં બેઠા બેઠા કલકત્તામાં બેઠા બેઠા કેવી રીતે જાણે? એટલા માટે આ ડિવાઇસ કરવામાં આવી કે મંત્ર દીક્ષાનું ફોર્મ ભરવામાં આવશે. એ ફોર્મમાં પૂછશે કે તમે દરરોજ સવાર સાંજ નિયમિત જપ ધ્યાન કરી શકશો? તમે કહેશો પ્રયત્ન કરીશ, એટલે ખબર પડી ગઈ કે હજી પ્રયત્ન કરવાની ઈચ્છા છે. એનો અર્થ છે મુમુક્ષત્વ હજી નથી આવ્યું. જે કહે છે કે ના હું ચોક્કસ કરીશ, એનો અર્થ છે તમને ખરેખર દીક્ષા લેવાની ખૂબ ઈચ્છા છે. આ એક જ, અમારે હમણાં બીજી કોઈ જાતની પરીક્ષા લેતા જ નથી. પહેલા સ્વામી બ્રહ્માનંદજી મહારાજ હતા, રામકૃષ્ણ મઠ મિશનના 1st પ્રેસિડેન્ટ. તમે વાંચો ધ્યાન ધર્મ અને સાધના. કોઈ કહે છે મારે મંત્ર દીક્ષા લેવી છે, અચ્છા ઠીક છે, ઈચ્છા લેવી છે, અચ્છા આ પુસ્તકલા પુસ્તકો વાંચો અને ભગવાન નામ લેવો, લઈને આવો, 1 વર્ષ પછી પાછા આવજો. પાછા 1 વર્ષ પછી આવ્યા, લીધા હતા કેટલા કલાક? કે દરરોજ 2 કલાક ભગવાન નામ લેતો હતો અને દરરોજ 2 કલાક ચોપડી વાંચો. અચ્છા હવે 4 કલાક કરો, 1 વર્ષ પછી પાછા આવો. કેટલા આંટા ફેરા કર્યા પછી માંડ માંડ મંત્ર દીક્ષા આપતા. સ્વામી અખંડાનંદજી તો એનાથી આગળ વધારે, એને તો આખું લિસ્ટ લેતું હતું, આટલા નિયમ પાલન કરશો તો મંત્ર દીક્ષા મળશે. હવે બહુ સરળ બની ગયું છે, કોઈ જાતનું કઈ. આટલું જ, સવાર સાંજ ઓછામાં ઓછો 15 મિનિટ થોડીક વાર તમે જપ ધ્યાન કરી શકશો, આ મિનિમમ ક્વોલિફિકેશન છે. પણ જો એ ન કરી શકો એનો અર્થ જ છે કે હજી તમારે સમય નથી થયો. સમય આવવા વગર કાંઈ થાય નહીં. સમય નથી થયો. તમારે મનમાં અત્યારે ડાઉટ આવતો હોય કે કદાચ હું નહીં કરી શકું, તો એનો અર્થ જ છે તમે નહીં કરી શકો. કારણ કે પહેલાથી જ હજી શરૂઆત નથી થઈ ત્યાં જ તમને ડાઉટ થાય છે કે કદાચ નહીં કરી શકો, તો એનો અર્થ છે કે તમને એનું મહત્વ નથી સમજાયું. એનો અર્થ છે તમને હજી મુમુક્ષત્વ નથી આવ્યું. એનો અર્થ છે તમે દીક્ષા માટે તૈયાર નથી, શિષ્ય બનવાની હજી લાયક નથી ત્યાં. આ એક જ અમે અત્યારે ચકાસણી કરી છે. બાકી બધી ચકાસણી એટલું જ કે તમે પુસ્તકો વાંચો. શ્રી રામકૃષ્ણ મા શારદા દેવી સ્વામી વિવેકાના પુસ્તકો વાંચેલા હોવા જોઈએ. કેમ? જ્યાં સુધી તમે રામકૃષ્ણ પુસ્તક નહીં વાંચ્યું તમને રામકૃષ્ણમાં શ્રદ્ધા નહીં હોય. અને અહીંયા અમે મંત્ર દીક્ષા આપવામાં આવે છે તો રામકૃષ્ણ મંત્ર આપવામાં આવે છે. તો રામકૃષ્ણમાં જો શ્રદ્ધા હોય તો જ તમે અહીંયાથી મંત્ર દીક્ષા લેશો. તો રામકૃષ્ણમાં શ્રદ્ધા ક્યાંથી આવશે? જો તમે પુસ્તક નહીં વાંચશો તો મંત્ર તો તમને શ્રદ્ધા નહીં હોય. એટલે તમને પુસ્તકો વાંચ્યા વગર દીક્ષા લેવાની કોઈ જરૂર પણ નથી અને તમને ઈચ્છા પણ નહીં થાય, એનો કોઈ મતલબ પણ નહીં થાય. એટલે આટલી નાનકડી એ શરતો રાખી. કેટલાક લોકો કહે છે કે જેનો સમય નથી થયો એમ જ માની લેવાનું કે એ હજી એના માટે તૈયાર નથી. જ્યારે કોઈ પણ કહે કે ભાઈ મારે શું કરું, મારે તો દીક્ષા લેવાની બહુ ઈચ્છા છે પણ મમ્મી પપ્પાની રજા નથી, કેટલાક લોકો કહે, તો પછી એને કહેવામાં આવે અચ્છા પાછલે વર્ષે તમારા મમ્મી પપ્પાએ જમને ના પાડી હતી કે ગ્રેજ્યુએટ નહીં કરવામાં આવે, 12મા પછી છોડી દો. તો મમ્મી પપ્પાનું માન્યું હતું ના, ત્યારે અમે અપવાસ ઉપર વિતરા હતા. કેમ? કારણ કે બહુ ઈચ્છા હતી. અત્યારે તમારી હજી દીક્ષા લેવાની ઈચ્છા થઈ છે, બહુ ઈચ્છા નથી થઈ. જ્યારે બહુ ઈચ્છા થાય ત્યારે કરજો. એટલી ઈચ્છા થાય કે નહીં એનો અર્થ છે, આ તો બહાનું છે,
મમ્મી પપ્પા નથી, અથવા કેટલાક લોકો શું કરે કહી દે કે અમે શું આ દીક્ષા લેવાને યોગ્ય છીએ એટલા માટે અમે નથી લેતા. અચ્છા, તમે તો બહુ સરસ આટલું બધું પોતાની મેળે તમે આટલું બધું સેલ્ફ એનાલિસિસ કર્યું, આગળ વધી ગયા. પણ એમાં બે પ્રકારના હોય છે. કેટલાક લોકો ખરેખર સિન્સિયર હોય છે, જે લોકો માને છે કે અમે હજી એના માટે તૈયાર નથી, અને મોટા ભાગના લોકો આ બહાનું જ કરે છે. શ્રી રામકૃષ્ણદેવ વાત કહેતા હતા કે એક માણસે એક સંતે કીધું, ભાઈ આ જરા આ ચિલમ માટે થોડીક ઓલ લઈ આવશો, દિવાસળી લઈ આવશો. એ બે હાજર હું શું આપની સેવા કરવાને યોગ્ય છું? અને ખરેખર ન લાવ્યો કે એમ નથી કહેતો કે મારે લાવવાની ઈચ્છા નથી, હું શું આપની સેવા કરવાને યોગ્ય છું, હું યોગ્ય નથી એટલા માટે હું નથી લાવતો. આવી રીતે કહે છે, હું શું દીક્ષા લેવાને યોગ્ય છું, હું નથી યોગ્ય એટલા માટે નથી લેતો. ખરેખર અર્થ છે મારે લેવાની ઈચ્છા નથી. તમને જ્યારે સામેથી કહેવામાં આવે છે તમે યોગ્ય છો, પછી તમે કેમ કહો છો હું યોગ્ય નથી? એનો અર્થ છે કે તમે આ બહાનું કાઢો છો. પણ કેટલાક લોકોને મનમાં હોય છે, ઘણી જાતની એક ધારણા હોય છે કે આટલું હું કરી લઉં, આટલું મારું ધ્યાનમાં બરાબર દરરોજ બે કલાક ધ્યાનમાં બેસી શકું, હજી મારું મન ચંચળ છે, જ્યારે આવી રીતે મારું મન એકદમ શાંત થઈ જશે અને ખરેખર હું ઊંડા ધ્યાનમાં જવા માટે તત્પર થઈ એવી રીતની મારી તૈયારી થઈ જશે તો જ હું મંત્ર દીક્ષા લઈશ. તો આ કેવું છે કે ખરેખર મંત્ર દીક્ષા શેના માટે લેવામાં આવે છે? કે તમારા મન જો ચંચળ છે ને શાંત કરવા માટે તો મંત્ર દીક્ષા છે. અને જો ખરેખર તમારે એટલી બધી જે હાઈ સ્ટેજ આવી જ ગઈ છે કે તમારું પોતાની મેળે મન શાંત થઈ જાય છે અને ધ્યાનમાં ઊંડું ઉતરી જાય છે, તો પછી મંત્ર દીક્ષા લેવાની તમારે જરૂર શું છે? તો પછી જરૂર નથી. કારણ કે અત્યારે તમારું મન ચંચળ છે, કારણ કે આપણું મન અત્યારે ચંચળ છે, કારણ કે આપણને અત્યારે બરાબર ધ્યાનમાં મન લાગતું નથી, એટલા જ માટે તો આપણને મંત્ર દીક્ષાની જરૂર છે. નહીં તો જરૂર શું પડી? શુકરો આપણે કોઈને ગુરુ બનાવવા જોઈએ? જો આપણે પોતાની મેળે જો ઉપલબ્ધિ કરી લેતા હોય તો આ કેટલીક જાતની ભૂલ ધારણાઓ પણ પડેલી છે અને કેટલીક વાર આપણે બહાના બાજી. આ બધાનો અર્થ એ છે, શ્રી રામકૃષ્ણ કહેતા હતા સમય આવ્ય ન થાય, સમય આવ્ય ન થાય. એટલે જ શંકરાચાર્ય કહ્યું કે દુર્લભમ એવમ એતત ત્રયમ દેવાનુગ્રહ હેતુકમ. દેવની કૃપા વગર, ઈશ્વરની કૃપા વગર આ ત્રણ વસ્તુઓ ન મળે, ન મળે, ન મળે. શું? મનુષ્યત્વમ, મુમુક્ષુત્વમ, મહાપુરુષ સંશ્રયા. મનુષ્ય જન્મ અત્યંત દુર્લભ, 84 લાખ યોની અથવા મોડર્ન સાયન્સ કહે છે 1 કરોડ 24 લાખ યોની સ્પીસીસ, એ જે કંઈ હોય આ બધામાં મનુષ્ય યોનિ મળવી એ અત્યંત દુર્લભ. એમાં પણ મનુષ્ય યોનિ મળ્યા પછી વિચાર કરવો કે આ મનુષ્યનો મનુષ્ય જન્મ મળ્યો છે તો મારા જીવનનું લક્ષ્ય શું છે, મુમુક્ષત્વ, કે ના હું આ જ જીવનમાં મારે આત્મ સાક્ષાત્કાર કરી અને અમૃતત્વ પ્રાપ્ત કરવા માગું છું, મૃત્યુ આવે એની પહેલાં મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરવા માગું છું, મારે આને આ જન્મમાં મુક્તિ પ્રાપ્ત કરવી છે, મરતા પહેલાં મારે વિદેહ થઈ જવું છે, આવી જાતની ઈચ્છા એનું નામ મુમુક્ષત્વ. આ ઘણા ઓછા લોકોના મનમાં આવે છે. જેમ ગીતાનો શ્લોક આપણે કહ્યો હતો, મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપિ સિદ્ધાનામ કશ્ચિન માં વેતિ તત્વતઃ. હજારો હજારોમાંથી એકાદ વ્યક્તિને જ મનમાં એવું આવે કે નહીં મારે આને આ જન્મમાં ઈશ્વર પ્રાપ્તિ કરવી છે, આને આ જન્મ મારે જ્ઞાન પ્રાપ્તિ કરવી છે, આને આ જન્મ મારે ઈશ્વરને મારે, અને એવા હજારોમાંથી એકાદને જ આ તત્વતઃ એ તત્વ મળે તો એ અત્યંત રેયર છે. અને પછી મહાપુરુષ સંશ્રય, મહાપુરુષનો સંશય મેળવવો, સદગુરુ મેળવવું એ અત્યંત કઠિન છે. સમય આવ્યા વગર થતું નથી. દેવાનુગ્રહ હેતુકમ, દેવની કૃપા થાય ત્યારે જ થાય. પણ આવી રીતે ગુરુ પાસેથી મંત્ર લઈ અને પછી જેમ કહ્યું છે શ્રી રામકૃષ્ણ બહુ સુંદર ઉદાહરણ આપે છે કે કાલુ માછલીનું ઉદાહરણ, કે કાલુ માછલી એ સમુદ્રના પાણી પર તરે સ્વાતિ નક્ષત્રના જળ માટે. જ્યારે સ્વાતિ નક્ષત્રના જળ એની માટે એ કેટલા વખત સુધી ત્યાં જળ ઉપર આટા મારે છે પાણી પીતું, જ્યાં સ્વાતિ નક્ષત્રના જળનું બિંદુ આવ્યું એ મોઢામાં લીધું, તરત જ પછી અંદર ઊંડી ઊંડાણમાં ડૂબકી લગાવે છે, સમુદ્રના તળિયે જાય છે અને શું કરે છે પછી? પછી એ જે સમુદ્રના પાણીમાંથી એ બનાવે છે મોતી, એ મોતી ચીપમાંથી મોતી બનાવે, એ પ્રક્રિયા એનું જ નામ છે ધ્યાન. જ્યારે મંત્ર મળે અને પછી મંત્રનો જાપ કરવાનો, એ ઊંડા ધ્યાનમાં એ અભ્યાસમાં લાગી જવાનું, મંત્રનો જાપ કરવાનો, અભ્યાસ ધ્યાનનો અભ્યાસ કરવાનો, આવી રીતે કરતાં કરતાં એ અંતમાં એ મોતી મળે છે, જે અમૃતત્વ અમૃતનું મોતી મળે છે. તો આવી રીતે શ્રી રામકૃષ્ણ કહેતા. તો આ જે એકાગ્રતા ધ્યાનનો અભ્યાસ, એ આવી રીતે કોઈ ગુરુ પાસેથી એની ધ્યાનની પદ્ધતિ લઈ લીધા પછી, સમજી લીધા પછી કેટલા વખત સુધી કરવો પડશે? તો પતંજલિ જેમ કહ્યું કે
सतु दीर्घ कालेन नैरंतर सत्कार्यो सेवितो दृढ़भूमि। दीर्घ काल सुधी करवो पड़से, निरंतर आ अभ्यास करवो पड़से, अने एमां आपणे बहानाबाजी नहीं चले। आपणे घणा बधा कामकाज छे, वात साची छे, पण आ कामकाजमां पण जो सफलता मेळवी एना माटे पण एकाग्रता आवश्यक छे। घणा बधा कहे छे शुं करीए, आजकल जीवन एटलू बधुं कॉम्प्लिकेटेड थई गयुं छे, तमने खबर नथी स्वामीजी, आ ग्लोबलाइजेशनो जमानो छे। ग्लोबलाइजेशन, बधाने आजकल ग्लोबलाइजेशन થઈ ગયું છે। હમણાં જ થોડા દિવસો પછી જવાનું છે દિલ્હીમાં, એટલે એ લોકો રાખ્યું છે વિષય મારા માટે, રિલિજન ફોર ધ 21st સેન્ચુરી, 21st શતાબ્દીનો ધર્મ। અને બરેલીમાં એ લોકો રાખ્યું છે ગ્લોબલ રિલિજન ફોર ગ્લોબલ સિવિલાઇઝેશન, ગ્લોબલ સિવિલાઇઝેશન માટે ગ્લોબલ રિલિજન। એના આવા બધાને આવા સબ્જેક્ટ જોઈએ છે। ગ્લોબલાઇઝેશન, સ્વામીજી તમે જાણતા નથી ગ્લોબલાઇઝેશન આવી ગયું છે, જીવન કેટલું ફાસ્ટ થઈ છે, લાઈફ ઇઝ મૂવિંગ ફાસ્ટ, કોમ્યુનિકેશન ટેકનોલોજી આવી ગઈ છે, તમે જાણતા નથી। અરે હું કહું છું, એટલા જ માટે હું જાણું છું, એટલા જ માટે કહું છું ભાઈ, હવે તમારે, કારણ કે લાઈફ ઇઝ ફાસ્ટ, તો તમારે જે કામ 10 કલાકમાં કરતા હતા 1 કલાકમાં કરવું પડશે। પહેલાં તો તમે ફક્ત એક જ કામ કરતા હતા, અત્યારે કોઈને પણ પૂછો, નાના નાના વિદ્યાર્થીઓ 12મા ધોરણમાં જાય તો સ્કૂલમાં જાય અલગ, કોચિંગ ક્લાસ અલગ, ટ્યુશન ક્લાસ અલગ, પાછું પ્રાઇવેટ અલગ, પાછું સ્ટડી અલગ, કેટલા બધા જાતના એ લોકોને આ 12મા ધોરણથી જ। કોઈને પણ તમે કહો આગળ વધીને, ના કેરિયર ડેવલપમેન્ટ, આ ક્લાસમાં જાય છે, તે ક્લાસમાં જાય છે, પેલી નોકરી કરવા જાય છે, ત્યાં પાર્ટ ટાઈમ કરે છે, એકદમ આખો એકદમ પૂરું ઠસાઠસ એમનો રૂટીન આખો ભરેલો છે, આમાં ક્યાંથી ટાઈમ મળે? ટાઈમ ક્યાંથી મળે સ્વામી? તમે જાણતા નથી 3 જગ્યાએ તો મારે નોકરી કરવાની હોય, અને પાછું મારે પાછું ઘરનું આટલું બધું કામ હોય, ક્યાંથી? વાત બરાબર છે, પણ આ કામ તમને કોણે કીધું આ 3 કામ કરવાનું? સ્વામીજી કોમ્પિટિશનનો જમાનો છે, કરવું પડે, તો કોમ્પિટિશન જમાનો છે તો કરવું પડે, તો હવે શું તમારી ટાઈમ નથી તો કેવી રીતે કરવું? એક જ ઉપાય છે કે જે કામ 10 કલાકમાં કરતા તેને 1 કલાકમાં કરો તો થઈ શકે, અને એ એકાગ્રતા દ્વારા જ થાય। બાકી કામ તો તમારું ઓછું થવાનું નથી, કામનો સ્વભાવ છે બદલાવાનું, જે આપણે કીધું હતું પાર્કિન્સન્સ લો, કે વર્ક એક્સપાન્ડ્સ ઇન પ્રપોર્શન ટુ ધ ટાઈમ અવેલેબલ, ઇન પ્રપોર્શન ટુ ધ પર્સન્સ અવેલેબલ, એ વર્ક તો એક્સપાન્ડ થશે જ, કાર્ય વધતું જ જશે। એટલે શ્રી રામકૃષ્ણદેવ એ વાર્તા કહેતા બહુ સુંદર, કોપિન કે વાસ્તે ઘણા સંસ ભક્તો આવ્યા હતા શ્રી રામકૃષ્ણ પાસે, અને કહે છે ઠાકુર શું કરીએ, કામમાંથી સમય નથી મળતો, એટલા બધા કામ વધી ગયા છે, કે ભાઈ કામ તો વધવાના જ છે, પણ તમે જો કામ ઉપર નજર નહીં રાખો તો કામ તમને ખાઈ જશે। તમે જો કામ, તમે પોતે કામની કામને નહીં ચલાવો, કાર્ય ઉપર તમારી જો કંટ્રોલ નહીં હોય તો તમારા ઉપર કાર્ય કંટ્રોલ કરશે જ। અને પછી ઉદાહરણ આપે છે રામકૃષ્ણ, એક કોપિન કે વાસ્તે ભાઈ, એટલા માટે તેને તમારું બધું થાય છે ને, તે એને વાત દઈ દે ને બધા પર ઠીક થઈ જાય। એટલે કહેતા હતા એક સંન્યાસી, એ બે ગુરુ અને ચેલા જઈ રહ્યા હતા, એ પરિવ્રાજ ફરી રહ્યા હતા, તો એક નદી કિનારે આવ્યા, નાનકડું ગામ, ગામથી બાજુમાં જોયું પાદરે, બહુ સુંદર નદી અને એક સુંદર વૃક્ષો છે, એટલી સરસ જગ્યા, એટલે શિષ્યને તો ગમી ગયું, ગુરુજી મને અહીંયા ધ્યાનનો અભ્યાસ કરવાની બહુ ઈચ્છા થાય છે, એકાગ્રતા અહીંયા ખૂબ મારું મન એકાગ્ર રહે છે, અહીંયા એકાગ્રતા ધ્યાનનો અભ્યાસ હું અહીંયા જ કરવા માગું છું। ઠીક છે, મનોરમ સ્થળ છે, પાણી છે, બાજુમાં ગામડું છે, તને ભિક્ષા પણ મળી જશે, ઠીક છે, એકાગ્રતા ધ્યાનનો અભ્યાસ એ તો જીવનનું લક્ષ્ય છે, બહુ સુંદર, તો તને અહીંયા ગમે છે તું રહી જા, હું પરિવ્રાજ રૂપે ફરી અને થોડાક વખત પછી આવીશ, ત્યાં સુધી તું અહીંયા રહે અને ખૂબ એકાગ્રતા ધ્યાનનો અભ્યાસ કર બેટા, શિષ્યને આમ કહી અને બધી પ્રણાલી કહી અને ગયા। હા, એ તો થોડાક દિવસ ખૂબ સરસ ધ્યાન કરે છે, નદી કિનારે સુંદર દૃશ્ય, જળ ઝાડ, ભિક્ષા મળી જાય છે બધું, અને ખરેખરો ત્યાગી, ખરેખરો ત્યાગી, કાંઈ કરતા કાંઈ નહીં, એક નાનકડી ઝૂંપડી ગામડાવાળે બનાવી દીધી, બસ એક ઝૂંપડીમાં રહે છે, અને પાસે બીજું કાંઈ નહીં, એક પાત્ર નહીં, એક જાતનો પૈસો કાંઈ નહીં, એકદમ કોઈ કરતા કોઈ વસ્તુની પાસે નહીં, ફક્ત વસ્ત્રોમાં એક કૌપિન, એક કૌપિન છે, આ બીજું કાંઈ એની પાસે પ્રોપર્ટીમાં નહીં, એટલો મહાન ત્યાગી। હવે થોડા દિવસ પછી જોયું કે એની કૌપિન એક ઉંદરે કાપી નાખી છે, એટલે હવે શું થાય, કૌપિન વગર તો ચાલે નહીં, એટલે ગામડે ગયા અને કીધું કે ભાઈ આવી રીતે કૌપિન, કાંઈ વાંધો નહીં સાધુભાઈ, ચિંતા શું કરો છો, કૌપિન મારે શું છે, એક ટુકડો છે ને અમે આપી દઈશું, અલ્યો બીજી કૌપિન, વળી બીજે દિવસે વળી જોયું, થોડા દિવસ પછી વળી ઉંદર કાપી નાખી, વળી પાછા ગયા, ભાઈ ઓલી કૌપિન કાપી નાખી, અચ્છા ઉંદર કાપી નાખી કાંઈ વાંધો, બીજી લઈ જાઓ। આમ ઘણી વાર થયું, હવે ગામડાવાળા કંટાળ્યા કે આને દરરોજ નવી નવો, ક્યાંથી દરરોજ નવી નવી કૌપિન દેવી? એટલે પછી એક જાણે જરાક, જે લોકો જરા થોડાક લોકો બુદ્ધિમાન હોય છે, એ લોકો ફ્રી કન્સલ્ટન્સી સર્વિસ દેવા માને છે,
ખૂબ બુદ્ધિમાન હોય છે. ફ્રી કન્સલ્ટન્સ સર્વિસ, કોઈ ચાર્જ લીધા વગર અને પૈસા વગર એ સલાહ આપતા હોય. તો આવ્યો કે ભાઈ જો સાધુ બાબુ તમને બતાવું આવી રીતે તમારું નહીં ચાલે. આજે કોપીન કોણ ખાઈ જાય છે? ઉંદર. ઉંદરને કંટ્રોલ કરવો પડશે. તમે એક કામ કરો, એક બિલાડી તમે પાડો. બિલાડી તમે પાડશો એટલે ઉંદરને ખાઈ જશે. એટલે તમારે આ પ્રોબ્લેમ ઇટર્નલ સોલ્યુશન, આ શાશ્વત તમને સમાધાન કહું છું, આ ટેમ્પરરી સોલ્યુશન નહીં, શાશ્વત પરમાનન્ટ સોલ્યુશન તમને કહું છું. એટલે સાધુ બાબા કે ઠીક છે ભાઈ, આવો મોટો કન્સલ્ટન્ટ છે, વાત આપે છે, ઠીક છે. એટલે કીધું કે ભાઈ તમે એક કામ કરો, દરરોજ તમે કોપીન દેતા થાકી છે, એક બિલાડી મને આપી દો. બિલાડી, બિલાડી આપી. આ બિલાડી તો રાખી અને ઉંદરનો પ્રોબ્લેમ પણ દૂર થઈ ગયો. કોપીન બરાબર હવે રહે છે ઉંદર, કારણ કે ઉંદરને બિલાડી જ ખાઈ જાય છે. હવે ઉંદરને કોપીન કાપે ક્યાંથી? પણ હવે બિલાડીને દૂધ તો પીવડાવવું પડે, બિલાડીને રાખવી તો દૂધ તો પીવડાવવું પડે. એટલે પછી દરરોજ એને ભિક્ષા માટે કે થોડુંક મને સાથે સાથે મારું ખાવાનું આપો, સારું થોડું બિલાડી માટે દૂધ આપો. એટલે થોડાક દિવસ તો ગામડા કે ગામડાવાળા તો પછી કંટાળી ગયા કે સાધુ ભાવ તમારા માટે અમે ખાવાનું આપીએ, પણ આ દરરોજ તમારા બિલાડી માટે દૂધ ક્યાંથી આપીએ? એ તો અમારાથી નહીં બને. તો અમે પાછા ઓલા કન્સલ્ટન્ટ પાસે ગયા, ભાઈ આ તો પ્રોબ્લેમ થઈ ગયો છે. કાંઈ નહીં, મારી પાસે પરમાનન્ટ સોલ્યુશન, બધા એ પ્રોબ્લેમનું પરમાનન્ટ સોલ્યુશન. તો જો પરમાનન્ટ સોલ્યુશન કહું છું, તમે એક કામ કરો, એક ગાય રાખી લ્યો. એ ગાય તમે રાખશો તો દરરોજ તમને ઝૂંપડીમાં બેઠા બેઠા દૂધ મળશે. એ દૂધ તમે બિલાડીને પીવડાવી દેજો અને બિલાડી ઉંદરને ખાઈ જશે, તમારી કોપીન પણ સાબ્યું અને તમને કોઈ પ્રોબ્લેમ નહીં, સોલ્યુશન પરમાનન્ટ. તો એણે કીધું કે ઠીક છે ભાઈ, બહુ સારું સોલ્યુશન. તો ભાઈ એક ગાય આપી દો તો પછી દરરોજ તમારી પાસે દૂધ માગવા નહીં આપું. એટલે ગામડાવાળા એક ગાય આપી દીધી. હવે ગાય તો આપી, બહુ સરસ સરસ ગાય દૂધ આપે છે. સાધુ બાબા પોતે પણ પીએ છે મજેથી, બિલાડી પણ પાય છે અને મસ્ત થઈ ગયા, ખાય પી મજા કરે છે. અને આ તરફ ઉંદરનો પણ ત્રાસ ઓછો, કોપીન પણ સાબુત. પણ હવે ગાયને તો કંઈ ખાવાનું દેવું જોઈએ. હવે ગાયને ખાવાનું ક્યાંથી દેવું? એટલે બધી ગામડાવાળા પાસે દરરોજ ઘાસ માગવા જાય કે સાધુ બાબા તમારું ખાવાનું અમે આપીએ, આ ઘાસ તમને ક્યાંથી દરરોજ આપીએ? તમે પોતે તો આટલી બધી જમીન તમારા ગામડા ઝૂંપડાની પાસે પડે, તમે પોતે કંઈ ઘાસ કેમ નથી વાવતા? આટલી બધી જમીન પડેલી છે. તો કે હા વાત સાચી. પાછા ઓલા કન્સલ્ટન્ટ પાસે ગયા. અરે તમે શું કરો, તમને ચિંતા કરો, તમે બધું બતાવી દઉં કેવી રીતે ઘાસ વધારે વધારે પ્રોડક્શન થશે, કેવી રીતે એનું ટીલિંગ કરવાનું, કેવી રીતે ત્યાંથી મળશે, કે તમને ટ્રેક્ટર ક્યાંથી મળી જશે, ફ્રી સર્વિસ મળે, બધું તમને આપી દઉં. એટલે એનું ખેતર બનાવ્યું અને સરસથી ઘાસ ઉગાડ્યું. ઘાસની સાથે સાથે કે થોડાક તમે, હું તમને કહું છું, તમને મારું કહ્યું માનો, થોડુંક તમે સબ્જી પણ ઉગાડો એની સાથે સાથે. ઘાસ તો ગાયના માટે થશે અને આ જે શાકભાજી થશે એ તમે ખાજો. એટલે તમારે પાછું દરરોજ ગામડામાં પર જવાનું કે જવાનું નહીં. અને બહુ ગમી ગયું, આ બહુ સરસ, દરરોજ મારે ભિક્ષા માંગવાનું છે. એટલે થોડાક એ શાકભાજી વાવ્યા, થોડુંક ઘાસ ગાય માટે આવ્યું અને કે આ જે તમને ચોખંડ કરી દઉં છું આમાં તમે ચોખા વાવી દો એટલે ભાત થશે. એટલે તમારું પરમાનન્ટ સોલ્યુશન, તમારે ભિક્ષા માંગો કે જવું જ નહીં. આ બહુ સરસ થઈ ગયું. એટલે હવે પછી એ ખેતર કર્યું, એમાં ચોખા અને બધું ઉગે છે. પણ હવે એ જ્યારે વાવણી તો થઈ ગઈ, વાવણી કરવા માટે તો બે ચાર જણાને મદદ કરી, પણ જ્યારે પાક થયો એ લણવા માટે તો ઘણા બધા મજૂરો જાય, બે દિવસમાં બધું કરીને પૂરું. તો ગામડાવાળા કે એટલા બધા તમને શું કરે, મજૂરો રાખવા પડે. તો ભાઈ ઠીક છે, મજૂરો રાખીશ. એટલે મજૂર રાખ્યા તો મજૂરોને તો નવ પૈસા દેવા પડે, તો પૈસા ક્યાંથી કાઢવા? એટલે કે એડવાન્સમાં બધું વેચી દઈકું. હવે આને માર્કેટિંગની ખબર નહીં, એટલે પહેલાં કન્સલ્ટ પાછું માર્કેટિંગ એને શીખવાડ્યું કે આવી રીતે માર્કેટિંગ કેવી રીતે કરવું પડે, આ બધું જે થશે ઉત્પાદન એને કેવી રીતે વેચવાનું. એટલે આખો દિવસ અને રાત હવે એ જ કરે છે કે ચોખા ક્યાંથી સારા, ક્યાં એનો રેટ મેક્સિમમ મળશે, આ ઘઉંનો ક્યાં રેટ મળશે, સબ્જી ક્યાં દેવાની વેચવા માટે, દૂધ ક્યાં વેચવાનું મળે. દિવસ રાત એકાગ્રતાને ધ્યાન ક્યાંનું ક્યાં રહી ગયું. હવે થોડાક વખત પછી ગુરુજી પાછા આવ્યા કે લે ભાઈ, અહીંયા એક નદી કિનારે એક ઝૂંપડી હતી, એ ઝૂંપડીમાં હું મારા શિષ્યને મૂકી ગયો હતો. અહીંયા ન તો ઝૂંપડી દેખાય છે, કાંઈ નહીં, આ મોટું એકદમ, એટલું મોટું ખેતર, મોટી વાડી અને કેટલા બધા ગોડાઉન થઈ ગયા છે, ચોખા અને ઘઉંના અને સબ્જી અને કોલ્ડ સ્ટોરેજ થઈ ગયું છે, આલુ બટેટા રાખવા માટે થઈને, અને ટ્રેક્ટર અને મોટરગાડી મારુતિ 1000, આ બધું શું છે ભાઈ, આ બધું શું છે, આ ક્યાં હું આવી ગયો ભાઈ? અહીંયા જ હતું કે એ અહીંયા જ છે, પણ મારો શું છે એ અહીંયા જ છે. તો કે ક્યાં? એ બોલે જો મહેલમાં બેઠો છે, 7 માળની મહેલમાં. એલા પછી તો ઝૂંપડીમાં તો અહીંયા મહેલમાં પહોંચી ગયો, એર કન્ડિશન રૂમમાં. કે હા, એ એક કૌપિન કે વાસ્તે. શિષ્યને જેને પૂછ્યું કે ભાઈ, ગુરુને જોયું એકદમ પગમાં પડી ગયો. એલા કે આ બધું શું છે, આ એર કન્ડિશન રૂમ, આ હોલ, આ ટ્રેક્ટર, આ બટેટાનું કોલ્ડ સ્ટોરેજ, આ ઘાસ, આ ગાય, આ બિલાડી, આ બધું છે શું? ગુરુજી, એક કૌપિન કે વાસ્તે સભ્ય હો ગયા, એક કૌપિન અમારા ખા જાતા થા ચૂહા, ઉસકે લીએ મેં બિલ્લી રખા, તો બાદ મેં ફિર બિલ્લી કે લીએ દૂધ કે લીએ મેં ગાય રખા, અબ ગાય કો ઘાસ કિનારે એટલે ઘાસ ઉત્પન્ન કિયા,
वो खेत बनाया, वो खेत बड़ा हो गया और बड़ा होते होते आज ये हो गया। अच्छा, एकाग्रता ध्यान नो अभ्यास एना माटे जराय टाइम नहीं मळतो। तो भाई एकाग्र ध्यान सारो अभ्यास चालतो तो शू करवा कोपिन ने वास्ते शुरू करू? आपणे पोते ज प्रॉब्लम क्रिएट करीए छीए अने पछी कहे छे ने टाइम नहीं। तो टाइम नहीं एनो अर्थ छे तमारी ध्यान करवानी इच्छा नहीं, प्रायोरिटीज आपणा जीवन में नहीं आवी। हजी आपने खबर नहीं पड़ी कि मिनिमम मानसिक खोराक आपणे लेवो जोईए एकाग्रता ध्यान नो। तो कार्य तो वधवानुं छे अने कार्य तो आ ग्लोबलाइजेशन जमानो छे, हजी वधु वधशे, हजी फास्ट लाइफ थशे, हजी तो काई नथी। बधाय जे विद्वानो कहे छे, एल्विन टॉफलर कहे छे, हजी एकदम थर्ड वेव में हजी वधारे इलेक्ट्रॉनिक युग आवी गयो छे, हजी वधु कॉम्युनिकेशन टेक्निक डेवलप थवानी छे, तो लाइफ तो हजी वधारे कॉम्प्लिकेट थवानी छे, प्रवृत्ति वधवानी छे। હવે શું થશે? આ પ્રવૃત્તિ વચ્ચે કોમ્પિટિશનમાં આપણે ટકી રહેવું હોય તો આ રેસમાં આપણે પણ સાથે જવું પડશે, પણ આ રેસમાં સાથે જશું તો આપણે ડિસ્ટ્રોય થઈ જશું, વિનાશ આપણો થઈ જશે, એ પણ વાત સાચી છે। તો ઉકેલ શું છે? ઉકેલ છે પ્રેક્ટિકલ વેદાંત, ઉકેલ છે દરેકે દરેક કાર્યને પૂજામાં પરિણત। જેટલા કાર્યો આપણે કરી રહ્યા છીએ આ બધા કાર્યોને આપણે જો પૂજામાં પરિણત કરી દઈએ તો દરેકે દરેક કાર્ય આપણને એકાગ્રતા ધ્યાનના અભ્યાસમાં પરિપૂરક બનશે, આપણને નળતરરૂપ નહીં બને, એટલું જ નહીં આપણને એકાગ્રતા ધ્યાન તરફ દોરી જશે, પણ એના માટે થઈને આપણે એ વ્યવહારિક વેદાંતને જીવન વ્યવહારમાં મૂકવું પડે। અને આ જ સ્વામી વિવેકાનંદનું સૌથી મોટું કન્ટ્રીબ્યુશન આપણા આજના યુગ માટે। એવું નથી કે વેદાંતમાં ઉપદેશ નહોતો, જેમ આપણે વાત કરી અત્યાર સુધીના જેટલા આચાર્યો આદિ શંકરાચાર્યથી માંડીને બધાએ એમણે પણ બ્રહ્મની વાત કરી, વેદાંતની વાત કરી, પણ એમણે વાત કરી એ ટ્રાન્સેન્ડેન્ટલ બ્રહ્મની, કે જે બ્રહ્મ આ જગત ટાઈમ સ્પેસ એન્ડ કોઝેશન, જે રિલેટિવ એક્ઝિસ્ટન્સ, જે આપણું જગત છે એ સંસારની પરેનું જે બ્રહ્મ, ટ્રાન્સેન્ડેન્ટલ બ્રહ્મ, પરબ્રહ્મ, એની વાત કરી હતી। પણ શ્રી રામકૃષ્ણ અને સ્વામી વિવેકાનંદ આવીને શું કહે છે? અપર બ્રહ્મ, જે બ્રહ્મ ફક્ત રિલેટિવ આપણા જે જગતથી પરેની વાત નથી, બિયોન્ડ ટાઈમ સ્પેસ એન્ડ કોઝેશન જે બ્રહ્મ છે, એ જ બ્રહ્મ જગતના દરેકે દરેક કણ કણમાં વ્યાપ્ત છે, કણ કણ મે ભગવાન, દરેકે દરેક કણમાં એ બ્રહ્મ છે। ઈશાવાસ્યમિદં સર્વમ યત્કિંચ જગતામ જગત તેન ત્યક્તેન ભુંજિથા મા હૃદક કસ્ય સિદ્ધનમ, કે દરેકે દરેક સંસારમાં કણે કણમાં એ ઈશ્વર વ્યાપ્ત છે, એ બ્રહ્મની ઉપાસના કરો। કેવી રીતે? દરેકે દરેક કાર્યને